जी
હોય તમારે બોલવાનું રહેશે. ત્યાર પછી તમારા ઘરની કઈ કઈ વસ્તુઓ તમને ગમે છે તો તમે તમારા ઘરની જે વસ્તુ ગમતી હોય તમારે સગી પોતીમાં લખવાનું રહેશે. ચિત્રમાં રમવાના કયા કયા સાધનો દેખાય છે તો કે બેગ છે, દડો છે, બરાબર, લખોટી છે, પછી ઘૂઘરો છે. હવે તમને કઈ રમત ગમે છે તો ઘણાને ક્રિકેટ ગમતી હોય, ઘણાને ફૂટબોલ ગમતું હોય, બરાબર, ઘણાને લવલીટા ગમતું હોય, જે ગમે એ તમારે સ્વાધ્યાય પોથીમાં લખવાનું રહેશે. ચિત્રમાં ફૂલદાની ક્યાં મૂકેલી છે તો જોવાનું ચિત્ર. ક્યાં છે ફૂલદાની તો કે ટેબલ પર અથવા ટીપાઈ પર, બરાબર. પછી બારી પર શું ભરાવેલું છે તો કે બારી પર પડદો ભરાવેલું છે. પછી બારી વાળી દીવાલ કયા રંગની છે જુઓ તો બારી વાળી દીવાલ છે એ પીળા રંગની છે. તમારે એવું લખવાનું રહેશે. તમને કયો રંગ વધારે ગમે છે તો વિદ્યાર્થી મિત્રો તમને જે કલર ગમતો હોય એ તમારે અહીંયા લખવાનું રહેશે સ્વાધ્યાય. પછી ટીવીની બાજુમાં શું પડેલું છે તો કે ટીવીની બાજુમાં રીમોટ પડે છે. પછી સોફા પર શું મૂકેલું છે તો કે સોફા પર તકિયા છે. પંખીના ઘરને શું કહેવાય તો કે પંખીના ઘરને માળો કહેવાય. હવે ઘરનું મોટું શું થાય, આપણે હવે ઘરનો હોય તો ચોમાસામાં આપણે તકલીફ પડે, બહાર રહેવું પડે, ઉનાળામાં તડકા આ તડકામાં આપણે સહન ન થાય, બરાબર ને, ચોમાસામાં વરસાદ આવે તો તકલીફ પડે, તેમજ શિયાળામાં ઠંડી થી તકલીફ પડે, એટલે આ બધાથી બચવા માટે આપણે ઘરમાં રહીએ છીએ. તો દરેક વિદ્યાર્થીએ પેજ નંબર 7 સુધી રિવિઝન કરવાનું રહેશે અને પૂર્ણ કરવાનું રહેશે. અસ્તુ.